નમસ્કાર દર્શક મિત્રો, અમે અત્યારે આપ લોકોને લઈ જઈ રહ્યા છીએ ઉત્તર ગુજરાતની મુલાકાતમાં. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા જિલ્લો છે. તો અહીંયાના એક દંપતીને આપ જોઈ રહ્યા છો. એ દંપતીને ઘણા ટાઈમથી ઘણા બધા પ્રોબ્લેમો હતા. હવે એ પ્રોબ્લેમને એ લોકોએ કેવી રીતે સારા કર્યા છે એ બંનેના હાથમાં કંઈક ચીજ તમે જોઈ રહ્યા છો. તો વ્યક્તિનું પહેલાં નામ પૂછીએ, પછી એનું ગામ પૂછીએ અને પછી એના ફાયદાની વાત કરીએ. શું તમારું નામ છે? મારું નામ પટેલ રાવતાભાઈ ધર્માભાઈ, ગામ તાલીગઢ, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. રાવતાભાઈ, હા, તમને જે પ્રોબ્લેમો હતા એ પ્રોબ્લેમની મને પહેલાં વાત કરો. શું શું પ્રોબ્લેમ હતા તમને? હવે પ્રોબ્લેમ સાહેબ, શરૂઆતમાં તો મારે એસિડિટીનો પ્રોબ્લેમ થતો. બીજું? પછી બીજું કામ ન થતું. પછી કોઈ કામ કરતો ને તો થાક લાગતો, શ્વાસ ચડતો, બરાબર. અને કોમ કરવામાં થોડી એમ આળસ રહેતી કે શરીરમાં એમ કોમ કરવાનો ઉત્સાહ ન રહેતો. ઓકે. હવે આવો પ્રોબ્લેમ હતો કેટલા વર્ષથી? આ લગભગ 15 થી 20 વર્ષ કહો તોય ચાલે. ઓકે. તો આટલા વર્ષથી તમે આ પ્રોબ્લેમ સહન કરતા હતા, બરાબર. હવે એ પ્રોબ્લેમમાં તમે કોઈ દવા લેતા હતા ખરા? દવા આપણે ડૉક્ટર પાસે લેતા, મેડિકલમાંથી પૂછીને લેતા કે ભાઈ અમારા આ વસ્તુ થાય એટલે દવાઓ આપતા, એમને જે યોગ લાગે મેડિકલવાળા, બરાબર. ઓકે. પણ એનાથી કોઈ ફાયદો મને નહોતો થયો. ઓકે. પછી તમે બંને પતિ પત્ની તમારા હાથમાં બતાવી રહ્યો છો મિત્રો, આ રાવતાભાઈના હાથમાં છે એક પાવડર છે, જે પાવડરનું નામ છે નેચરામોર, અને એ છે ડેઇલી ન્યુટ્રાસ્યુટિકલ, જેની અંદર આપ વાંચી રહ્યા છો 50% પ્રોટીન છે, 13 વિટામિન છે અને 10 મિનરલ છે. સાથે સાથે એની અંદર કેલ્શિયમ છે, કાર્બોહાઈડ્રેટ છે. હવે આ બધી જ વસ્તુઓ છે કે માણસના બોડીની જરૂરિયાત પૂરી કરવા માટેનું કાર્ય કરે છે. કેટલા મહિનાથી આ ચાલુ કર્યું છે? આ સાહેબ લગભગ 3 મહિના થયા. 3 મહિના થયા, બરાબર. અચ્છા. તો તમને આની પરિણામ મળવાની શરૂઆત ક્યારે થઈ હતી? પરિણામ મળવાની શરૂઆતમાં મેં એક ડબ્બો લીધો હતો, બરાબર. સુરતના ચિંતનભાઈ પાસેથી મેં મંગાવ્યો. ચેતનભાઈ પાસે, વસોયા પાસેથી, બરાબર. એમને મારે ફોન ઉપર કોન્ટેક્ટ થયો, બરાબર. એટલે એમની મને ફોન ઉપર વાત કરી. મતલબ ફોનમાં કોન્ટેક્ટ કેવી રીતના થયો હતો શરૂઆત? ફેસબુક મારફત. ઓકે, સરસ. ફેસબુક મારફત થયો. તમે કોઈ વિડીયો જોયો હતો? હા, મેં વિડીયો જોયો. પછી મેં એમને ફોન કર્યો, એટલે એમને મને સલાહ આપી અને એમને કીધું કે તમે આ દવા ચાલુ કરો, તમારો ફાયદો થાય તો બીજો પાવડર તમે વાપરજો. એટલે પછી મેં એક પાવડરનો ડબ્બો અને આ કેપ્સ્યુલની મંગાવી, એટલે મને શરીરમાં થોડું ઠીક લાગ્યું, 15-20% ફાયદો થયો. એટલે ફરી મેં મંગાવ્યો. એમ કરતાં કરતાં હાલ ચોથો ડબ્બો મારે ચાલે છે. હાલે 100% મારા શરીરમાં ફાયદો છે. અચ્છા, હવે કયા ફાયદા થયા? હવે એ વાત. ફાયદા તો જો, એક તો એસિડિટી બિલકુલ મટી ગઈ, પછી કબજિયાતનો પ્રોબ્લેમ મટી ગયો, શરીરની અંદર પૂરી સ્ફૂર્તિ રહે છે, ટાઈમે ઊંઘ આવે શાંતિથી, બરોબર. આ બધી તકલીફો જે થતી હતી એ બધી તકલીફો દૂર થઈ ગઈ. પછી તમે કંઈ કામ નહોતા કરી શકતા? કામ કરતા એટલે શ્વાસ ચડતો, બરાબર. એ શ્વાસ વાળી તકલીફ બિલકુલ બંધ થઈ ગઈ. ઓકે. મતલબ તમે બેસીને કામ નહોતા કરી શકતા? હા, બેસીને કામ ના, કપડાં ધોતો ને તો હું કપડાં ન ધોઈ શકતો, એસિડિટી ચાલુ થઈ જતી. ઓકે. અચ્છા, તમને ફાયદો થયો છે. હવે તમારું નામ શું છે બેન? સીતાબેન રાવતાભાઈ પટેલ. ઓકે. હવે તમને શું પ્રોબ્લેમ હતા? મને સાહેબ માથું દુખતું, પછી પેશાબની અટકાવ રહેતો, એ બધા મટી ગયું છે અને કોમ કરવાની ખૂબ ઈચ્છા થાય છે અને બધું સારું છે. માથું દુખતું મટી ગયું? મટી ગયું. પછી પેશાબ વાળી તકલીફ દૂર થઈ ગઈ? દૂર થઈ ગઈ. મહિનાની કામ કરવામાં પહેલા કેવું લાગતું? પહેલો કરતા હાલ હવે ખૂબ જ કોમ કરવાનું, કતું આળસ નથી આવતી. આળસ નથી આવતી? નથી. અને બીજું તમે એમ કહેતા હતા વધારે કામ થાય તો શું થતું હતું? ખળતર થતી, થાક લાગતો, તાવ આવે એમ થતું. હવે કોઈ ચીજ નહીં થતી. આમ શરીરમાં એકદમ તંદુરસ્તી વધીને એવું લાગે. તંદુરસ્તી મતલબ આપણે તંદુરસ્ત હોવા જોઈએ એવું હવે લાગે છે. હવે લાગે છે. અને આ વસ્તુ લીધા પછી મિત્રો એમની પાસે જે પાવડર છે ને, એ પાવડર લેડીઝ માટેનો સ્પેશિયલ પાવડર છે. તો લેડીઝને લગતા પ્રોબ્લેમો, સ્ત્રીઓને લગતા જે પ્રોબ્લેમ હોય એ સોલ્વ કરે છે. ઉપર ટેબ્લેટ છે, એ પણ સ્ત્રીઓ માટે ખાસ બનાવવામાં આવી છે, વુમન વેલનેસ નામથી. હવે તમે આ બધી વસ્તુ ચાલુ કરતા પહેલા શું લીધેલું છે? આ ડેટોક્સ, ઇઝી ડિટોક્સ. મિત્રો આજે એ ડેટોક્સ બતાવી રહ્યા છે. તો આ ડેટોક્સ છે શું? એ ડેટોક્સ એટલે કે માણસના શરીરની અંદર જૂનો જામેલો મળ છે, કબજિયાત, તો આને દૂર કરવાનું કામ, એટલે કે આપણા શરીરની પૂરી સફાઈ કરીને આપણા શરીરનું પંચકર્મ કરવાનું કામ કરે છે. અને છતાં એકદમ આ બધી જ પ્રોડક્ટ હર્બલ અને શાકાહારી એટલે કે નેચરલ પ્રોડક્ટ છે.
આનાથી શરીરમાં કોઈ પણ જાતની આમ તમને લાગે છે કે આડઅસર થઈ હોય એવું લાગે ના છે કોઈ આનાથી? કોઈ ચીજ નહીં. કોઈ ચીજ તો મિત્રો કોઈ આડઅસર નથી અને એમણે 15-20 વર્ષ દવા લીધી છે તો તમે શું માનો છો? તો આગળ તમે જે દવાઓ લેતા હતા એનાથી તમને આમ બીજી તકલીફો શું થતી હતી? બીજી તકલીફો જે હતું એની દુઃખ ચાલુ રહેતું, દવા લઈ એટલે ઘડી ઠીક રહેતું. બાકી પછી હતું એની તકલીફ ચાલુ રહે. હમ વધતી ખરી પણ ઓછી નથી પડી. અચ્છા, તો આ 4 મહિનામાં કેવું લાગ્યું? હવે હાલ તો સાહેબ સારું છે. સારું છે, બરાબર ને? તો આમ પરિણામથી તમને લોકોને સંતોષ? હા સંતોષ છે. સરસ. તો તમે બંને જે જાણકારી આપી છે એ બદલ તમારો બંનેનો ખૂબ ખૂબ આભાર.